હેલો, મારું નામ શ્રુતિ છે અને આજે હું મારા હૃદયમાં રહેલા મારા પરિવારની છબીને આપ સમક્ષ રજૂ કરીશ. મારી સાથેના સ્મરણોને, યાદોના ખજાનાને મારા જીવનને મૂડી બનાવી હું મારી સાથે લઈ જાઉં છું. સફેદ પાઘડી અને સફેદ કપડાં, હાથમાં લાકડી એવા વલ્લભ દાદા, જેમનું હૃદય પણ એવું જ ઉજળું. એમનો પવિત્ર પ્રેમ અને તેમના આશીર્વાદમાં રહેલું પ્રેમનું ઝરણું મને કાયમ ભીંજવી જાય. સાથે જેમનું હુલામણું સ્પર્શ સદૈવ મારા મસ્તક પર રહ્યો છે, એવા મારા દાદીમા અંબાબેન, જેમની કરુણાસભર વાણી સદૈવ માટે મારા જીવનની સંજીવની બની છે. નથી તારા વગર કોઈ આ દુનિયામાં મારું, નથી તારા વગર કોઈ આ દુનિયામાં મારું. નાનકડા ખોબામાં તું લાવી અજવાળું, તારા પડછાયે મારું વસ્તુ રજવાડું. જેવો ધરતી પર ચાંદ ખીલે એવી તું ખીલે આંખોમાં. ઓ મારી દીકરી, તું વાલનો દરિયો, મારી દીકરી જીગરનો ટુકડો, જીગરનો ટુકડો. જન્મો જન્મ જેના ઋણ ચૂકવી શકાય નહીં. મને ચાલતા મારા પપ્પાએ શીખવ્યું, બોલતા મારા મમ્મીએ શીખવ્યું. બંનેએ પ્રેમ અને સંસ્કાર આપીને સંસાર જીવતા શીખવ્યું. માનું છું એમનાથી મોટા બીજા કોઈ ભગવાન નથી. હા, મારા જન્મની સાથે જ આનંદના ઉત્સવથી ઝૂમી ઉઠેલા એવા પપ્પા દિનેશભાઈ, કે જેમને હું મારી નજરમાંથી ક્યારેય અલગ કરી શકું તેમ નથી. અને હા, ડગલે ને પગલે મોટી કરી મારી જરૂરિયાતોને સમજી અને પોતાનો પડછાયો બનાવીને મારા અસ્તિત્વને જઈને આકાર આપ્યો એવા મારા મમ્મી વસનબેન, આઈ લવ યુ. તમે બંને મારા જીવનનો શ્વાસમાં રહેલો શ્વાસ છો. વાલનો દરિયો છે તો છલકતો જાય છે, લાગણી ઘેરાય છે ને તો વરસતો જાય છે. તૂટીને હું વિખરાઉં પણ સપના તારા તૂટે નહીં. મારા શ્વાસ છૂટી જાય પણ કદી સ્મિત તારું છૂટે નહીં. પાપા પગલી તે કીધી ઝાલીને મારો હાથ, જીવની ઢગલી મેં આખી રાખી છે તારી કાજ. મારા વાલા, અરે, પિતાની છત્રછાયામાં જે દીકરી મોટી થઈ હોય એની વાત કંઈ અલગ જ હોય, પરંતુ પિતા સમાન જ્યારે બીજા વડીલોની છત્રછાયા હોય એ દીકરી તો ખૂબ ભાગ્યશાળી કહેવાય. હું વાત કરું છું મારા મોટા પપ્પાની, જયસુખ દાદા અને વિઠ્ઠલ દાદા, કે જેમણે મને પોતાની દીકરીની જેમ જ કાળજી લીધી અને અભ્યાસની સાથે મારી દરેક બાબતોમાં તેમણે રસ લીધો. તેમની સાથે મારા મોટા મમ્મી રમીલાબેન અને કંચનબેનને કેમ ભૂલાય, કારણ કે મમ્મી ન હોય ત્યારે મારે તેમની પાસે તો જવાનું હોય.
તેઓ મને પ્રેમપૂર્વક દરેક બાબતોમાં સાથ આપતા અને નાની નાની ટકોર કરીને જીવનમાં કેમ સુધારો લાવવો એ પણ 100 શિક્ષકની ગરજ સારી છે. એટલે હું પણ તેમને દિલથી અભિનંદન આપું છું. તું રડાવે, તું હસાવે, તું બોલાવે દ્વારે, તું બોલાવે દ્વારે. નિરાશાઓ આશા સામે જ્યારે જ્યારે હારે, જ્યારે જ્યારે હારે. કોરી આંખોમાં સપનું એક મલકાયું, મનમાં આશાનું વાલ સોયું, બીજ રોપાયું. મારે જાનો ખટકો રે, મારા કાળજાનો ખટકો. મારે જાનો ખટકો રે, મારા કાળજાનો ખટકો. અરે હવે હું વાત કરું છું મારા લાડકવાયા ભાઈ ક્રિશની, કે જેને રાખડીના તાતણે બંધાયેલા રહીને આ જીવન રક્ષા કરવાનું વચન આપ્યું છે. અને જો એ ન હોત તો હું રમકડાઓ રમી રમીને મારા સપનાઓને આકાર કેવી રીતે આપત. તે ડગલે ને પગલે મારી સાથે રહે અને કાલી ઘેલી ભાષામાં મારા જીવનમાં રંગો પૂર્યા છે. હસતી જોઈ છે આંગણે મેં પરી પરલોકની. હસતી જોઈ છે આંગણે મેં પરી પરલોકની. મીઠી એની મુસ્કાન ખુશીઓની ફેલાવે રોશની. હાથોમાં હાથ દઈને અમે ફરતા ફેર કુદરડી. વાગે જો ઠેચ મુझे રડતી એની આંખલડી કે દેની તું. મારા ભાઈ, ભાભી, ઉમેશભાઈ અને સંગીતા ભાભી, પાર્થભાઈ અને પ્રિયંકા ભાભી, દર્શનભાઈ અને દીપાલી ભાભી, અક્ષયભાઈ અને મયુરી ભાભી, તમે બધા મને ખૂબ યાદ આવશો. કારણ કે મારે જ્યારે કોઈ પણ નાની મોટી વસ્તુની જરૂર હોય અને હું તમારી પાસે આવતી ત્યારે તમે વિના સંકોચ મારો હાથ પકડી અને મને એ લાવી આપતા. અને મારા જીવનમાં દરેક નિર્ણયમાં પણ તમે મારી પડખે ઊભા રહ્યા છો. મારી ભાભી અને ખાસ હું દિલથી આભાર માનીશ કે મારી નાની મોટી ભૂલોને માફ કરીને મને અપનાવી અને મને હર હંમેશ એવો માતાનો પ્રેમ આપતા રહ્યા. भैया ये तेरे लिए. अब कौन लड़ेगा मुझसे, कौन चिढ़ाएगा. मैं रूठूंगी तो फिर से कौन मनाएगा. अब कौन लड़ेगा मुझसे, कौन चिढ़ाएगा. मैं रूठूंगी तो फिर से कौन मनाएगा. चाहे कितनी भी दूर चली जाऊं घर से, वादा कर हर राखी पर मिलने आएगा. साथ तेरा हौसला है मेरा, मेरे
भाई मेरी जान है, मेरे भाई मेरी जान है। भाभी मेरी सहेली बनकर मेरा साथ दिया, भाभी तुमने मुझे माँ जैसा ही प्यार दिया। मेरी सहेली बनकर मेरा साथ दिया, भाभी तुमने मुझे माँ जैसा ही प्यार दिया। नोक झोंक चाहे कितनी भी हो जाए, ख्याल रखा पल पल पर मुझको लाड़ किया। भाभी मेरी घर की लक्ष्मी हो तुम, ख्याल रखना यही आस है, ख्याल रखना यही आस है। અરે આ ઘરમાં પંખીની જેમ કલરવ કરતા પંખીઓ ઉડીને મારા જીવનમાં આવ્યા, એવા મારા નાના નાના વાલા મીઠુડા સુરવી, દેવાંશ અને વેનિશા, તમે તો કેટલા નિર્દોષ હૃદયના કે તમે મને મારા બાળપણને યાદ કરાવી. તમારી સાથે રમવાની, જમવાની અને ફરવાની તક આપી. ખરેખર તમારી પાપા પગલીથી મારી પાપા પગલી યાદ આવી ગઈ. તમારા નિર્દોષ પ્રેમને હું ક્યારેય નહીં ભૂલી શકું, કારણ કે તમારી ફૂઈ બનીને મને તમે જે સન્માન આપ્યું છે તે મારા માટે જીવનભરની યાદગીરી છે. गलियों को उनके आने का इंतजार, भुआ के आ जाने से घर बन जाता त्योहार। गलियों को उनके आने का इंतजार, भुआ के आ जाने से घर बन जाता त्योहार। तोहफों से अपने सजाती वो शाम, खुशियों का साथ लेके आती है वो पैगाम। पापा की बहना से है इतना कहना, भुआ मेरी प्यारी भुआ यूं ही संग रहना। पापा की बहना से है इतना कहना, भुआ मेरी प्यारी भुआ यूं ही संग रहना। भुआ मेरी प्यारी भुआ यूं ही संग रहना। લાગે મોજની એવી લગની લાગે, ફૂલો ખીલે છે હવે વાટમાં. અંદર એવી મજા પડે કે ફિક્કી સામે જગની લાગે, હૈયું રહેતું નથી આ હાથમાં. હો મજલ ભલે દૂર પણ હવે છે સફર સુરતાલમાં. નાની નાની વાતો મધથી મીઠી લાગે, ભીની છે વાલમાં. थोड़ी मौजीली छे थोड़ी छे छटकेली, तोय रंगीली छे मारी फैमिली. थोड़ी भागम भागी थोड़ी छे अटकेली, तोय रंगीली छे मारी फैमिली. मारी मारी फैमिली, मारी मारी फैमिली, मारी फैमिली, मारी फैमिली, मारी फैमिली, मारी फैमिली. ना बने जो कोई बातें चालतू રહેશે રોજ પણ, મત જુદા છે મનથી જુદા નથી. હો ઝીણી ઝીણી ખાટી મીઠી થાશે રકઝક તો રોજ પણ, મન સુધી એ તો પહોંચે ના કાનથી.
ઉદાસ હસીએ સાથે, જો રડીએ તોય આંસુ આવે રે સાથમાં. જે સરી ગયું એ છોડી દઈએ, જે મળ્યું એ ભર્યું બાથમાં. થોડી પાટા પર છે, થોડી છે ભટકેલી, તોય રંગીલી છે મારી ફેમિલી. થોડી ડાઈ છે ને થોડી છે ફટકેલી, પણ રંગીલી છે મારી ફેમિલી.